अस्सलाम वालेकुम विद्यार्थी मित्रों, जनाब बाबूभाई सोपारीवाला गर्ल्स प्राइमरी स्कूल धोरण 6 विषय गणित प्रकरण 5 पायाना आकारोनी समझ। विद्यार्थी मित्रों, आ प्रकरण में आपणे त्रिकोण चतुष्कोण खूणा विषयनी समझूती मेळवी। आजे आपणे स्वाध्याय 5.2 ना दाखला गणीशुं। स्वाध्याय 5.2 दाखलो नंबर 1, घड़ियाळनो कलाक कांटो नीचेना समय प्रमाणे घड़ियाळनी दिशामां फरे छे तो ते केटलू परिभ्रमण फरशे ते अपूर्णांकमां दर्शावो। केटलू परिभ्रमण फरशे ते अगाउ आपणे शीखी गया छीए। अहीं घड़ियाळना कलाक कांटानी वात करी छे। घड़ियाळनो कलाक कांटो पहला 3 परथी खसीने 9 पर आवे छे, एटले के 3 परथी फरतो ए 9 पर जाए छे। घड़ियाळनो कलाक कांटो ए घड़ियाळना कांटानी दिशामां ज फरे छे, बराबर। तो 3 पर हतो अने ए फरतो जाए छे 9 पर। जो विद्यार्थी मित्रों, अहीं मैं तमने घड़ियाळ दोरीने बतावी छे। पहला कलाक कांटो हतो 3 पर, 3 परथी घड़ियाळनी दिशामां फरे छे तो 4, 5, 6, 7, 8 અને 9 પર આવે છે। 9 પર આવે છે એટલે કે અડધા પરિભ્રમણ જેટલું ફરે છે, બરાબર ને। અડધો ભાગ ફરે છે ને, 3 પરથી 9 પર આવે છે તો કલાક કાંટો અડધા ભાગ જેટલું પરિભ્રમણ ફરે છે। તો એ અડધા ભાગને શું કહેવાશે? એક દ્વિતીયાંશ પરિભ્રમણ। અડધા ભાગ જેટલું પરિભ્રમણ ફરે છે એટલે કે આ ઘડિયાળમાં કલાક કાંટો 3 પરથી 9 પર જશે ત્યારે તે એક દ્વિતીયાંશ પરિભ્રમણ ફરશે, એટલે કે અડધું પરિભ્રમણ ફરશે, બરાબર। ચલો બીજી આકૃતિ જોઈએ। બીજો દાખલો છે 4 થી 7 પર। પહેલા કલાક કાંટો 4 પર હતો, પછી એ ફરતો ક્યાં આવ્યો? 7 પર આવ્યો, એટલે કે 4 પરથી 5, 6 અને 7 ત્રણ અંક જેટલું એ ફરે છે, 3 અંક જેટલું એ ખસે છે। તો અહીં 3 અંક જેટલું ખસે છે તો દરેક 2 અંકો વચ્ચે 30 અંશનો ખૂણો બને, તો 30 ને 30, 60 ને 30, 90, બરાબર। એટલે કે અહીં કાટકોણ રચાય છે, એટલે કે એક ચતુર્થાંશ પરિભ્રમણ ફરે છે, ચોથા ભાગનું પરિભ્રમણ ફરે છે। 4 પરથી 7 પર આવે છે ત્યારે તે એક ચતુર્થાંશ પરિભ્રમણ ફરશે। ચલો ત્રીજો દાખલો છે 7 થી 10 પર। પહેલાં હતો કલાક કાંટો 7 પર, હવે આવે છે ફરતો 10 પર, બરાબર। તો 7 પછી 8, 9 અને 10 ત્રણ અંક જેટલું ફરે છે, એટલે કે અહીં પણ 3 અંક જેટલું ફરે છે, એટલે કે એક ચતુર્થાંશ પરિભ્રમણ, ચોથા ભાગનું પરિભ્રમણ ફરે છે, તેને કહેવાશે એક ચતુર્થાંશ પરિભ્રમણ ફરે છે। આગળ ચોથો દાખલો 12 પરથી 9 પર જાય છે। પહેલા કલાક કાંટો ક્યાં હતો? 12 પર। 12 પરથી ઘડિયાળની દિશામાં ફરે છે તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 પર આવે છે, એટલે કે 12 પરથી શરૂ કરીને 9 પર જાય છે ત્યારે એ પોણા ભાગ જેટલું ફરે છે, અને એ પોણા ભાગને કહેવાશે અપૂર્ણાંકમાં 3/4 પરિભ્રમણ ફરે છે, બરાબર। પા ભાગનો હોય તો 1/4, અડધા ભાગનો હોય તો 1/2, અને પોણા ભાગનો હોય તો 3/4। વિદ્યાર્થી મિત્રો, અહીં મેં 4 દાખલા તમને સમજાવ્યા ઘડિયાળમાં દોરીને, બરાબર। તેવી જ રીતે તમારે 5મો અને 6ઠો દાખલો જાતે ગણવાના રહેશે। ચલો દાખલો નંબર 2, સૂચના છે ઘડિયાળનો કાંટો ક્યાં ઊભો હશે। પહેલી રકમ છે 12 પરથી શરૂ કરે અને 1/8 આંટો ઘડિયાળની દિશામાં પૂર્ણ કરે છે, બરાબર। ઘડિયાળનો કાંટો એટલે કે કલાક કાંટાની વાત છે, 12 પરથી શરૂ કરે છે અને અડધો આંટો જેટલું ફરે છે ઘડિયાળની દિશામાં, અડધો આંટો એટલે કે 1/2, બરાબર। તો પહેલાં હતો કલાક કાંટો 12 પર, હવે અડધો આંટો ફરે છે એટલે કે ફરતો ક્યાં આવશે? તે 6 પર આવશે, બરાબર। તો જ્યારે એ 1/2 આંટો ફરશે ત્યારે એ ઘડિયાળનો કાંટો 6 ઉપર ઊભો હશે। 12 પરથી અડધો આંટો ફરશે તો ક્યાં આવીને ઊભો રહેશે? 6 પર। ચાલો બીજો દાખલો 2 થી શરૂ કરે અને ઘડિયાળની દિશામાં 1/2 આંટો પૂર્ણ કરે। પહેલાં ક્યાંથી શરૂઆત થાય છે? 2થી, અને અડધો આંટો પૂરો કરે। અડધો આંટો એટલે કેટલા અંકો થાય? 6 અંકો થાય, બરાબર ને, કારણ કે આ ઘડિયાળમાં ચંદામાં 12 અંકો હોય છે,
અને અડધો આંટો એટલે કે છ અંક સુધી જાય. તો બે પરથી શરૂ કરો તો ત્રણ ચાર પાંચ છ સાત આઠ ક્યાં આવીને ઊભો રહેશે? અડધો આંટો પૂર્ણ કરશે ત્યારે ઘડિયાળમાંનો કાંટો આઠ ઉપર આવીને ઊભો હશે. આગળ ત્રીજો દાખલો. પાંચથી શરૂ કરે અને ઘડિયાળની દિશામાં એક ચતુર્થાંશ આંટો ફરે. પાંચ પરથી શરૂ કરે અને એક ચતુર્થાંશ એટલે ચોથા ભાગનો, ચોથા ભાગમાં એટલે કે ત્રણ અંકો આવે બરાબર. પહેલાં પાંચ પર હતો, પછી છ સાત અને આઠ બરાબર. એક ચતુર્થાંશ ભાગ પૂર્ણ કરે છે, એકનો આંટો ફરે છે, તો એક આંટો હવે સાત પાંચ પરથી ખસીને આવશે આઠ પર. એટલે ઘડિયાળનો કાંટો પાંચ પરથી શરૂ કરે અને એક ચતુર્થાંશ આંટો ફરે તો એક આંટો આઠ ઉપર આવીને ઊભો હશે. બરાબર વિદ્યાર્થી મિત્રો, અહીં પણ મેં તમને ત્રણ દાખલાની સમજ આપી ઘડિયાળ દોરીને. તમારે પણ આ એક દાખલો છે તે આ જ પ્રમાણે ઘડિયાળ દોરીને, તેમાં દિશા બતાવીને, કાંટા બતાવીને તમારે જાતે ગણવાનો રહેશે. આગળ ત્રીજો દાખલો. સૂચના છે, ઘડિયાળનો કલાક કાંટો નીચેના સમય દરમિયાન કેટલા કાટખૂણા જેટલું ફરશે? નીચેના સમય દરમિયાન કેટલા કાટખૂણા જેટલું ફરે છે તે જોવાનું છે. પહેલી રકમ છે ત્રણથી છ, ત્રણ પરથી શરૂ કરીને છ પર આવે છે બરાબર. પહેલાં ઘડિયાળમાં કલાક કાંટો ક્યાં છે? ત્રણ પર છે. અને હવે ફરતો ફરતો ક્યાં આવે છે? છ પર આવે છે. તો છ પર આવે છે તો અહીં તમને કેટલા કાટખૂણા દેખાય છે? અહીંયા ત્રણ અંકો, ત્રણ અંકો ફરે છે બરાબર. ત્રણ પરથી છ પર આવે એટલે કે ત્રણ અંક જેટલું ખસે છે. ત્રણ અંકની અંદર આપણે માપ જોઈએ તો દરેક બે અંકો વચ્ચે ત્રીસ અંશનું માપ થાય, તો ત્રીસ ને ત્રીસ સાહીઠ ને ત્રીસ નેવું, એટલે કે અહીં એક કાટખૂણા જેટલું ફરે છે. તો ઘડિયાળનો કાંટો એક કાટખૂણા જેટલું ફરશે બરાબર. ચલો બીજી રકમ છે બેથી આઠ. પહેલાં હતો બે પર અને હવે ફરતો ફરતો ક્યાં આવે છે? આઠ પર આવે છે. તો કેટલા અંકો ફરે છે? તો એક બે ત્રણ ચાર પાંચ અને છ અંક જેટલું ફરે છે. અને છ અંક જેટલું ફરે તો કેટલા કાટખૂણા બનશે? બે કાટખૂણા. અહીં સરળ કોણ બને છે જુઓ બરાબર, 180 અંશનો સરળ કોણ બને છે. અને સરળ કોણ કેવી રીતે બને છે? તો બે કાટખૂણા ભેગા થાય 90 અંશ 90 અંશ, તો સરળ કોણ બને છે. તો અહીં જ્યારે ઘડિયાળનો કાંટો બે પરથી આઠ પર જશે ત્યારે બે કાટખૂણા જેટલું એ ફરે છે બરાબર. ચાલો આગળ વધીએ. ત્રીજો દાખલો. 12 થી 9. પહેલાં હતો 12 પર, હવે ઘડિયાળની દિશામાં ફરતો ફરતો કાંટો ક્યાં આવી ગયો? 9 પર આવી ગયો. એટલે કે ટોટલ 9 અંકો એ ફરે છે. 9 અંકો ફરે એટલે કેટલા કાટખૂણા ફરશે? અહીંયા 3 પર આવે તો 1 કાટખૂણો, 6 પર આવે તો 2 કાટખૂણા અને 9 પર આવે તો 3 કાટખૂણા. એટલે ઘડિયાળનો કાંટો 12 પરથી 9 પર આવશે ત્યારે તે 3 કાટખૂણા જેટલું ફરે છે બરાબર. અહીં પણ મેં તમને 3 દાખલાની સમજ આપી છે ઘડિયાળ દોરીને. તો તેવી જ રીતે તમારે આ બાકીનો ચોથો અને પાંચમો દાખલો જાતે કરવાનો રહેશે. ચલો દાખલો નંબર 4. ઘડિયાળના કાંટા ફરીને ક્યાં ઊભા રહેશે? દરેકમાં રીત બદલાય છે. અહીં આપણે શોધવાનું છે કે ઘડિયાળના કાંટા ફરીને કયા અંક પર એટલે કે ક્યાં ઊભા રહેશે બરાબર. પહેલો દાખલો છે 6 વાગે શરૂ કરીને 1 કાટખૂણા જેટલું ફરીને. 6 વાગે શરૂ કરે છે ઘડિયાળનો કાંટો અને 1 કાટખૂણા જેટલું ફરે છે. 1 કાટખૂણા જેટલું ફરે એટલે કે 3 અંક ખસે બરાબર. 6 પરથી આવશે 7 પર, 8 પર અને 9 પર બરાબર. 1 કાટખૂણો એટલે આ ઘડિયાળનો કાંટો 6 પરથી શરૂ કરશે તો 1 કાટખૂણા જેટલું ફરશે ત્યારે એ ક્યાં આવીને ઊભો રહેશે? 9 પર બરાબર. તો ઘડિયાળનો કાંટો 1 કાટખૂણા જેટલું ફરશે ત્યારે તે 9 અંક પર આવશે. ચલો બીજો દાખલો. 8 વાગે શરૂ કરીને 2 કાટખૂણા જેટલું ફરીને. 8 વાગે શરૂ કરે છે અને 2 કાટખૂણા જેટલું ફરે છે. 2 કાટખૂણા એટલે સરળ કોણ બને? 90 અંશ અને 90 અંશ, એટલે ટોટલ કેટલા અંકો ખસશે? 6 અંક ખસશે. તો આપણે 8 પરથી 6 અંક ગણી લો તો 1 2 3 4 5 અને 6, 6 અંક જેટલું ખસે છે ત્યારે એ કાંટો ક્યાં આવીને ઊભો રહેશે? 2 પર બરાબર. એટલે 2 કાટખૂણા જેટલું ફરે છે ત્યારે ઘડિયાળનો કાંટો 2 અંક ઉપર હશે. ચલો ત્રીજો દાખલો. 10 વાગે શરૂ કરીને 3 કાટખૂણા જેટલું ફરીને. હવે 3 કાટખૂણા જેટલું ફરે છે. 3 કાટખૂણા એટલે ટોટલ કેટલા અંકો ખસશે? 9 અંક ખસશે. અત્યારે ક્યાં છે ઘડિયાળનો કાંટો? 10 પર બરાબર. હવે 3 કાટખૂણા જેટલું ફરે
તો ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ અંકો ગણો તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ અંકો થયા. તો નવ અંક ક્યાં આવીને ઊભો છે? એ સાત પર, બરાબર. તો ત્રણ કાટખૂણા જેટલું ફરે છે ઘડિયાળનો કાંટો, ત્યારે એ કાંટો સાત અંક પર હશે. ચલો ચોથો દાખલો. સાત વાગે શરૂ કરીને બે સરળકોણ જેટલું ફરીને, બે સરળકોણ ફરે છે એટલે કે એકવાર અડધું પરિભ્રમણ કરે છે અને પાછું બીજી વાર અડધું પરિભ્રમણ કરે છે, બરાબર. અત્યારે ઘડિયાળનો કાંટો ક્યાં છે? સાત પર છે. સાત પરથી પહેલાં એક સરળકોણ ફરશે એટલે કે પહેલાં છ અંક ખસશે, છ અંક ખસશે તો આવશે અહીં એક પર, બરાબર. ને ફરીથી વાળી બીજું સરળકોણ જેટલું ફરશે તો ફરીથી એ આવશે સાત પર. એટલે કે બે સરળકોણ જેટલું ફરે છે ત્યારે એ કાંટો સાત પર હતો અને ત્યાં જ આવીને પાછો ઊભો રહે છે. એટલે કે ઘડિયાળનો કાંટો બે સરળકોણ જેટલું ફરે છે ત્યારે આખું એક ચક્ર પૂર્ણ કરે છે. ચલો આગળ દાખલો નંબર પાંચ. પાછો અને કઈ દિશામાં પહોંચો છો? પહેલો દાખલો છે, પૂર્વમાંથી ઘડિયાળના કાંટાની દિશામાં એક દ્વિતીયાંશ આંટો તમારે ફરવો છે. ચલો આપણે શું અહીંયા આપણે દિશાઓ બતાવી છે, પૂર્વ પશ્ચિમ, ઉપર આવે ઉત્તર અને નીચે આવે દક્ષિણ. અત્યારે તમે ક્યાં ઊભા છો? પૂર્વમાં ઊભા છો, બરાબર. અને ઘડિયાળના કાંટાની દિશામાં તમે અડધો આંટો ફરો છો, એક દ્વિતીયાંશ આંટો ફરો છો એટલે કે અડધો આંટો. તો ઘડિયાળના કાંટાની દિશામાં આપણે તો નીચે જઈશું એટલે પ્રથમ આવીશું અહીંયા, એક પહેલાં આવશું દક્ષિણ દિશામાં અને પછી અડધો આંટો પૂરો કરવા માટે આપણે જઈશું આગળ. તો અડધો આંટો ક્યાં પૂરો થશે? આપણે પશ્ચિમ દિશામાં. તો પૂર્વમાં ઊભા રહીને આપણે અડધો આંટો પૂરો કરીએ છીએ ત્યારે આપણે કઈ દિશામાં આવીએ છીએ? પશ્ચિમ દિશામાં આવીએ છીએ, બરાબર. પશ્ચિમ દિશામાં આપણે પહોંચીએ છીએ અને બે કાટખૂણા જેટલું ફરીએ છીએ. ચલો બીજો દાખલો, પૂર્વમાંથી ઘડિયાળના કાંટાની દિશામાં દોઢ આંટો પૂરો કરવો. દોઢ આંટો એટલે કે એક આખું ચક્ર પૂરું કરવું અને પાછું બીજો અડધો, બરાબર. અત્યારે ક્યાં ઊભા છીએ? પશ્ચિમ દિશામાં એટલે કે અહીં પશ્ચિમમાં છીએ. હવે દોઢ આંટો એટલે પહેલાં આખો એક ચક્ર પૂર્ણ કરીશું. તો ઘડિયાળની કાંટાની દિશામાં જઈશું તો આપણે પહેલાં જઈશું ઉત્તરમાં, પછી પૂર્વમાં, પછી પશ્ચિમમાં અને ફરી અરે સોરી પછી દક્ષિણમાં અને પછી આવશું પશ્ચિમમાં. એક આંટો પૂર્ણ થઈ ગયો. હવે બીજો અડધો આંટો, અડધો આંટો પૂરો કરશું તો ફરીથી જઈશું ઉત્તરમાં અને પછી આવશું પૂર્વમાં. એટલે જ્યારે પૂર્વમાંથી આપણે દક્ષિણના ઘડિયાળના કાંટાની દિશામાં દોઢ આંટો પૂર્ણ કરીએ છીએ ત્યારે આખો એક આંટો પૂરો કરીને આપણે ફરીથી પશ્ચિમ દિશામાં એક આંટો પૂરો કરીને આવીએ છીએ અને સોરી પૂર્વમાંથી આપણે ફરીએ છીએ, બરાબર. તો પૂર્વમાંથી આપણે ફરતા ફરતા દક્ષિણમાં આવીએ, પશ્ચિમમાં આવીએ, ઉત્તરમાં આવીએ અને ફરીથી પૂર્વમાં આવીએ તો એક આંટો પૂર્ણ કરીએ. એક આખો આંટો પૂર્ણ કરે તો પૂર્વમાં આવીએ છીએ અને બીજો અડધો આંટો પૂરો કરીશું તો ફરીથી આવશું દક્ષિણમાંથી જઈને પશ્ચિમમાં. એટલે એક આખો આંટો અને બે કાટખૂણા જેટલું ફરીએ છીએ ત્યારે આપણે પશ્ચિમ દિશામાં ઊભા રહીએ છીએ, દક્ષિણ પશ્ચિમ દિશામાં આપણે પહોંચીએ છીએ. ચલો ત્રીજો દાખલો, પશ્ચિમમાંથી ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં ત્રણ ચતુર્થાંશ આંટો. આપણે વિરુદ્ધ દિશામાં જવાનું છે એટલે કે ઊંધા ફરવાનું છે, બરાબર. અત્યારે આપણે ક્યાં ઊભેલા છીએ? પશ્ચિમમાં. અને ઘડિયાળના વિરુદ્ધ દિશામાં જવાનું છે તો આપણે નીચે જઈશું, ઊંધા જઈશું, બરાબર. અને કેટલા આંટા ફરવાનું છે? ત્રણ ચતુર્થાંશ. ત્રણ ચતુર્થાંશ એટલે પોણા ભાગનું આપણે ફરવાનું છે, બરાબર. તો પશ્ચિમમાંથી આપણે ઘડિયાળની કાંટાની વિરુદ્ધ દિશામાં જઈશું તો પ્રથમ આપણે નીચે જઈશું તો આવીશું અહીં દક્ષિણમાં, પછી આવીશું પૂર્વમાં ને પછી આવીશું ઉત્તરમાં. એટલે કે ત્રણ ચતુર્થાંશ જેટલું આપણે ફરીએ છીએ ત્યારે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં ફરતા આપણે ત્રણ કાટખૂણા જેટલું ફરીએ છીએ અને ઉત્તર દિશામાં આવીને પહોંચીએ છીએ, બરાબર. ચલો દાખલો નંબર છ, તમે ઊભા છો તે દિશામાંથી ફરો ત્યારે કેટલો આંટો ફરો છો તે કહો, બરાબર. ચલો પહેલો દાખલો, પૂર્વમાંથી ઘડિયાળના કાંટાની દિશામાં ઉત્તરમાં. પહેલાં આપણે ઊભા છીએ પૂર્વમાં અને ઘડિયાળના કાંટાની દિશામાં આપણે ઉત્તર ઉત્તર દિશા તરફ જઈએ છીએ તો આપણે કેટલા આંટા ફરીએ છીએ? અડધો આંટો ફરીએ છીએ, પોણો આંટો ફરીએ છીએ,
કે પા ભાગનો આટો ફરીએ છીએ, કે એક ચતુર્થાંશ ફરીએ છીએ, એક દ્વિતીયાંશ ફરીએ છીએ, કે ત્રણ ચતુર્થાંશ ફરીએ છીએ, તે આપણે અપૂર્ણાંકમાં લખવાનું છે. આપણે પ્રથમ ઊભા છીએ પૂર્વમાં, ને આપણે ઘડિયાળના કાંટાની દિશામાં ઉત્તરમાં પહોંચવાનું છે. તો ઉત્તરમાં પહોંચીશું તો પ્રથમ આપણે જઈશું દક્ષિણમાં, બરાબર, એટલે એક કાટખૂણો થયો. પછી જઈશું પશ્ચિમમાં એટલે બીજો કાટખૂણો, ને પછી આવીશું ઉત્તરમાં એટલે ત્રણ કાટખૂણા, એટલે કે ત્રણ ચતુર્થાંશ જેટલું આપણે ફરીએ છીએ, બરાબર. એટલે ત્રણ ચતુર્થાંશ આંટા આપણને ફરવા પડે. ચલો બીજો દાખલો. નીચેના દક્ષિણમાંથી ઘડિયાળના કાંટાની દિશામાં પૂર્વમાં, હવે આપણે છીએ દક્ષિણમાં, ને દક્ષિણમાંથી આપણે ઘડિયાળના કાંટાની દિશામાં ખસતા ખસતા આપણે ફરતા ફરતા જવાનું છે પૂર્વમાં, બરાબર. તો દક્ષિણમાંથી આપણે પ્રથમ જઈશું પશ્ચિમમાં એટલે એક કાટખૂણો, પછી જઈશું ઉત્તરમાં એટલે બે કાટખૂણા, પછી જઈશું પૂર્વમાં તો ત્રણ કાટખૂણા, એટલે કે ત્રણ ચતુર્થાંશ આંટો આપણે ફરીએ છીએ. ચલો ત્રીજો દાખલો. પશ્ચિમમાંથી ઘડિયાળના કાંટાની દિશામાં પૂર્વમાં, હવે પશ્ચિમમાંથી ઘડિયાળના કાંટાની દિશામાં ફરીને આપણે ક્યાં જવાનું છે? પૂર્વમાં જવાનું છે. અત્યારે આપણે ઊભા છીએ પશ્ચિમમાં, બરાબર. હવે ઘડિયાળના કાંટાની દિશામાં જઈશું તો પ્રથમ આવીશું આપણે ઉત્તરમાં, એટલે કે એક કાટખૂણો થયો. પછી આવીશું પૂર્વમાં એટલે બે કાટખૂણા થયા. બે કાટખૂણા એટલે અડધો આંટો થયો, બરાબર. આખો આપણે અડધો આંટો પૂરો કર્યો. એ અડધા આંટાને શું કહેવાય? એક દ્વિતીયાંશ. એટલે કે આપણે એક દ્વિતીયાંશ આંટો ફરવો પડે, બરાબર. ચલો દાખલો નંબર 7. આપેલ સ્થિતિમાંથી તમે ફરો ત્યારે કેટલા કાટખૂણા રચાશે? પહેલો દાખલો. ઘડિયાળના કાંટાની દિશામાં દક્ષિણમાંથી પશ્ચિમમાં જતા, ઘડિયાળના કાંટાની દિશામાં દક્ષિણમાંથી પશ્ચિમમાં જઈએ ત્યારે કેટલો કાટખૂણો રચાય છે, એટલે કેટલા કાટખૂણા જેટલું ફરીએ છીએ? અત્યારે આપણે છીએ દક્ષિણમાં, બરાબર. અત્યારે સ્થિતિ ક્યાં છે? દક્ષિણમાં છે. અને જવાનું ક્યાં છે? પશ્ચિમમાં. તો દક્ષિણમાંથી પશ્ચિમમાં જઈશું તો અહીં આપણે કેટલા કાટખૂણા રચાશે, કેટલા કાટખૂણા જેટલું ફરીશું? એક કાટખૂણા જેટલું, બરાબર. તો દક્ષિણમાંથી પશ્ચિમમાં જઈશું ત્યારે એક કાટખૂણો રચાશે. ચલો બીજો દાખલો. ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં ઉત્તરથી પૂર્વમાં જવું છે. ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં એટલે કે આપણે ઊંધા જઈશું. અહીંયા પણ મેં તમને બતાવેલું છે કે જુઓ, ઉત્તરમાંથી મેં તમને બતાવીને તીર આમ ઊંધું બતાવેલું છે, બરાબર. કે આપણે અહીંયાથી આપણે આમ સીધા નથી ફરતા, ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં ફરીએ છીએ તો ફરતા ફરતા ઊંધા આવી છે. તીર આ બાજુ બતાવેલું છે. તો અત્યારે સ્થિતિ છે ઉત્તરમાં, બરાબર. અને ઘડિયાળના કાંટાને વિરુદ્ધ દિશામાં ફરીશું તો આવીશું પશ્ચિમમાં, પછી દક્ષિણમાં, અને પછી આપણે આવીશું પૂર્વમાં. તો પૂર્વમાં આવતા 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 આપણે કેટલા કાટખૂણા ફરીએ છીએ, કેટલા કાટખૂણા અહીં રચાશે? તો ઉત્તરમાંથી પશ્ચિમમાં જઈએ તો એક, પશ્ચિમમાંથી દક્ષિણમાં જઈએ તો બે, અને દક્ષિણમાંથી પૂર્વમાં જઈએ તો ત્રણ. અહીં આપણે ત્રણ કાટખૂણા જેટલું ફરીશું એટલે કે ત્રણ કાટખૂણા જેટલું રચાશે, બરાબર. ચલો હવે ત્રીજો છે. પશ્ચિમમાંથી પશ્ચિમમાં, પશ્ચિમમાંથી પશ્ચિમમાં આવવું છે એટલે કે ફરીથી આખું એક ચક્ર પૂર્ણ કરવું છે. તો પશ્ચિમથી શરૂ કરીશું, ફરીથી આખું એક ચક્ર પૂર્ણ કરીને ફરીથી પશ્ચિમમાં આવીશું. આપણે જ્યાં છે ત્યાં પાછા આવવાનું છે. તો આપણે પાછા આવીશું તો અહીંયા એક આખો આંટો આપણે પૂર્ણ કરીએ છીએ. આખો આંટો પૂર્ણ કરીએ છીએ એટલે કે અહીં એક, બે, ત્રણ અને ચાર, ચાર કાટખૂણા જેટલું ફરીશું એટલે કે અહીં ચાર કાટખૂણા રચાશે. ચોથો દાખલો. દક્ષિણથી ઉત્તરમાં, બરાબર. હવે દક્ષિણથી ઉત્તરમાં જવું છે તો અહીં મેં તમને નિશાની કરીને બતાવી છે. સ્થિતિ અત્યારે દક્ષિણમાં છે. દક્ષિણમાંથી આપણે જઈશું તો પછી પશ્ચિમમાં આવીશું, ને પશ્ચિમમાંથી પછી જઈશું ઉત્તરમાં, બરાબર. તો કેટલા કાટખૂણા રચાશે? અહીં બે કાટખૂણા રચાશે, બરાબર. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 5.2ના મેં તમને 1-7 દાખલા આકૃતિ સહિત સમજાવ્યા છે. જે દાખલા મેં તમને ઘરેથી કરવા આપ્યા છે એ દાખલા તમારે જાતે ગણિતની નોટમાં કરવાના રહેશે. ને અહીં મેં જે દાખલા તમને સમજાવ્યા છે એ દરેક દાખલા તમારે આકૃતિની સાથે ગણિતની નોટમાં લખવાના રહેશે. થેન્ક યુ.